राइट साइड में नीचे पड़ी है। આ બારણો બંધ કરી શકાય કે આ? અચ્છા, જરૂર છે? ના, વાંધો નહીં, તમને જરૂર હોય તો વાંધો વાંધો નથી. હા, એમાં શું બધું કદાચ પેલા બધા અને મોર જે મંડી પડે છે. ધીમે ધીમે, કાંઈ વાંધો, બધું થશે. કાલથી આપણે ત્યાં જ જઈશું, દેટ સીમ્સ ટુ બી ઇઝીયર છે ને ત્યાં. આજે હવે જે છે ત્યાં સહનાભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ્ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. ઓમ આપ્યાયન્તુ મમાંગાનિ વાક્ પ્રાણશ્ચક્ષુશ્રોત્રમથો બલમિન્દ્રિયાણિ ચ સર્વાણિ. સર્વં બ્રહ્મ ઉપનિષદં માહં બ્રહ્મ નિરાકુર્યાન્ મામા બ્રહ્મ નિરાકરોત્. અનિરાકરણમસ્ત્વનિરાકરણં મે અસ્તુ. તદાત્મનિ નિરતેય ઉપનિષત્સુ ધર્માસ્તે મયિ સંતુ તે મયિ સંતુ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શ્રુતિસ્મૃતિપુરાણાનાં આલયં કરુણાલયં નમામિ ભગવત્પાદં શંકરં લોકશંકરં શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં. સૂત્રભાષ્યકૃતૌ વંદే ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ૪૮ પર જે મંત્ર છે એ આપણે પાઠ કરીએ. યદિ મન્યસે સુવેદેતિ દહરમેવાપિ નૂનમ ત્વં વેત્થં બ્રહ્મણો રૂપમ યદસ્ય ત્વં યદસ્ય દેવેષુ અથ નો મીમાંસમેવ તે મન્યે વિદિતમ. यदि मन्यसे सुवेद इति सुवेद सुष्ठु वेद हूँ सारी रीते जाणु इति यदि मन्यसे. गुरुजी शिष्य ने आ प्रकार प्रश्न करे छे कि तू जेम मानतो हो कि ब्रह्म ने सारी रीते जाणु छू तो सारी रीते जाणतो पण होय न जाणतो नियम नहीं तो संभावना एवी छे કે કશીક વસ્તુને બ્રહ્મ તરીકે માને છે.
यदस्यत्वम्। कोई मनुष्य निमध्यमा, कोई अध्यात्म ने तो ब्रह्म मानता हो, अर्थात ब्रह्म ने अध्यात्म व्यक्तिगत अभिव्यक्ति ने ब्रह्म मानता हो, देवेशु देवतामा कोई ने ब्रह्म मानता हो के ब्रह्मनी देवतामा अभिव्यक्ति ने ब्रह्म मानता हो, तो नूनत्व वेत्थ धर्म एव ब्रह्मण रूपम। तो जरूर कोई शंका नहीं थी कि तो ब्रह्म न अत्यंत अल्प रूप ने जाने से किम, कारण के अव कहो मैंने कहे विचार है ना, बुद्धि ने विचलित कर रही, बुद्धि में संशय जन्म आव विचलित कर रही, शेना माटे स्थूणा निखन न न्याय, जेम पेला थांभला ना पड़े पृथ्वी में गाड़वो हो तो के रीते वारंवार करता हो रीते बुद्धि ने जरा थोड़ी विचलित करे, जरा हरावे एम कर ज्ञान ने दृढ़ बनावा माटे। एक अर्थ एवं करो कि तू जेम मानता हो कि हम ब्रह्म ने सारी रीते जाणसु तो तू ब्रह्म ने अल्प रूप ने जाने से, देवताओं में कोई होय जेम मानतु होय कि हम ब्रह्म ने सारे जाणो छु तो ये पण अल्प जाने से, कारण के ब्रह्म जाणवा योग्य नथी। अन्य देवदत्त विदिता विदित करता अन्य छे, एम करने विदित है जे विदित एटले विद एटले ज्ञान नो विषय छे, एना करता ब्रह्म जुदू छे। अथनु इति हेतुः मीमांसायाः, अथनु ते कारण थी हेतु एटले कारण आप, कारण के जयरे ब्रह्म सुविदित होय त्यारे अत्यंत अल्प रीते जणाव्यु छे, ब्रह्म तेने सुविदित होय तो अल्प ने जाणे छे, तेथी अथनु तेथी मीमांसमेवते, टूंकमां तारे ब्रह्मनी मीमांसा करवी जोईए। अर्थात ब्रह्मना लक्षण जे कहेवामां आव्युं, ब्रह्मना स्वरूपनु प्रतिपादन करवाने जे आगम वाक्य कहेवामां आव्युं, आगळ वाक्य कहेवामां आवे न तत्र चक्षुर गच्छति न वाक् गच्छति श्रोत्र सश्रोतम वगैरे, पछी एने अन्य देवतात् विदितात् अथो अविदितात् अधि, ये प्रकार आगम वाक्य द्वारा कहेवामां आव्युं के विदित है अविदित करता अन्य छे, तो विदित है अविदित बने विषय ने लागू पड़े, दृष्टा अने दृश्य, तो विदित पण दृश्यनो धर्म छे, अविदित पण दृश्यनो धर्म छे, दृश्य करता अन्य छे, विषय करता अन्य छे, ने दृष्टानु स्वरूप छे, एनो क्यानो भाव थई छे। तो आ प्रकारे ब्रह्म विचारेमेव यावत् विदित अविदित प्रतिषेध आगमार्थम आगमार्थ अनुभव इत्यर्थ। तो विदित जब हूँ अत्यारे एकानुपान वाँच दी पंक्ति में यावत् ज्यां सुधी विदित अविदित प्रतिषेध आगम, आगमन वाक्य छे जे विदित अने अविदित बंनेनो प्रतिषेध करे छे, अन्य देवता विदितात एम कहीने विदितनो प्रतिषेध थयो, अथो अविदितात अधि अविदितनो प्रतिषेध थयो। तो आगम वाक्य जे बंनेनो प्रतिषेध करे छे ए ज्यां सुधी तारा अनुभवनो विषय न बने त्यां सुधी तारे मीमांस्यम एटले के विचारणा करवी जोईए, अर्थात वाक्यना तात्पर्य निश्चय करवो जोईए। विचारनो अर्थ छे शास्त्रना वाक्यना तात्पर्य निश्चय, तात्पर्य एटले कया अर्थने ध्यानमां राखीने वाक्य कहेवामां आव्युं छे, એટલે શબ્દને પણ, શબ્દનો શું અર્થ થાય, વાક્યનો શું અર્થ થાય એ તાત્પર્ય કઈ, એનું એનું પ્રયોજન શું છે, કયા અર્થને ધ્યાનમાં રાખીને ઇન્ટેન્શન શું છે, ઈરાદો શું છે, કયા ઈરાદાથી કયા ઇન્ટેન્શનથી કયા અર્થને મનમાં રાખીને એ શબ્દનું કે વાક્યનું ઉચ્ચારણ કરવામાં આવ્યું છે, એનો આ શ્રોતાએ નિર્ણય કરવો પડે। वक्ता कशुं पण कहे तो श्रोता क्यारे समझी सके,
वक्ता जे अर्थमय कहवा मांगे छे, जे अर्थने ध्यान में राखीने वक्ताए शब्दनो के वाक्यनो प्रयोग कर्यो होय, इस अर्थने ज्यारे श्रोता समझे तो ज ए समझ यथार्थ कहेवाय। तो हवे पछी कहू मन्ये विदितम, ए शिष्यनु वाक्य छे। तो आचार्य जरा एम कहू मीमांसमेवते, तू जे कहे छे परथी मने संशय छे कि तू खरेखर मैं कहू ते प्रकार ब्रह्मने जाने छे कि नहीं, तारे फरी पाछो आना पर विचार करो जेवू जे कहेवामां आव्युं। उक्त है शिष्य एकांते समाहित भूत्वा, गुरुजीनुं आ प्रकारनो वाक्य सामेने शिष्य पाछो गयो एकांतमां गयो, समाहित भूत्वा एकाग्र चित्तथी वळी पाछा ए वाक्यना अर्थ पर तात्पर्य विचार करवा लाग्यो। यथोक्तं सुपरिनिश्चितः सन्, અને જે અર્થમાં ગુરુજે આચાર્યે આગમ વાક્ય જે કહ્યું હતું એ જ અર્થનો સારી નિશ્ચય કરીને કે બ્રહ્મ અવિષય છે, વિષયી એ સબ્જેક્ટ, વિષય ઓબ્જેક્ટ એ વિષયનું સ્વરૂપ છે, બ્રહ્મ સબ્જેક્ટ પણ નથી। ઓબ્જેક્ટ અને સબ્જેક્ટ દૃશ્ય દ્રષ્ટા બંને વાસ્તવમાં સમાન સત્તા ધરાવનારા છે, બંને મિથ્યા છે, એટલે બંધનું જ અધિષ્ઠાન છે। એની જ આપણે અહમ એ શબ્દથી છેવટે એવો અર્થ થાય, પણ વાસ્તવમાં કોઈ પણ શબ્દનો મુખ્ય અર્થ ના થાય, હું એ શબ્દનો પણ મુખ્ય અર્થ ના થાય। કોઈ પણ શબ્દ અહમ બ્રહ્માસ્મિ તત્વમસી અથવા આપ અન્ય દેવતા દ્વિતીયતા આ બધા જ શબ્દો કયા, એમણે એક વાક્યનું મુખ્ય અર્થ ના થાય। લક્ષણાવૃત્તિથી વાચ્યાર્થ છે એનો બાધ થાય, અને એનું અધિષ્ઠાન છે એનું જ્ઞાન થાય। એટલે એમ કહેવાય કે ભાઈ હું જેને હું કહું છું એ આત્માનું આ વાસ્તવિક સ્વરૂપ છે એમ કહેવાય, પણ ત્યાં છેવટે હું પણ રહેતું નથી, વિષય દ્રષ્ટા પણ નથી રહેતું, સબ્જેક્ટ પણ નથી રહેતું, હું પણ રહેતો નથી। કેવો હું જે તુંનો વિરોધ એવો હું રહેતો નથી, એટલે હું કેવો શબ્દ વાપર્યો નથી। આમ સામાન્ય રીતે એમ કહેવાનું કે હુંને તમે અહીં બરાબર વિચારણા કરો, અહમ અયમ કુતો ભવતિ ચિન્મતઃ, રમણ મહર્ષિ એમ કે ભાઈ આ અહમ ક્યાંથી ઉદ્ભવે છે એનું ચિંતન કરો તો અહીં પતતી અહમ, અહમ પણ પતતી, અહમ વૃત્તિ એ પતતી, એ પણ વિચારી નિવૃત્ત થઈ જાય છે। અહમ નાશ ભાજી, અહમ વૃત્તિનો પણ નાશ થઈ ગયો, ત્યારે અહમ અહમ તયા હું હું એ રીતે અર્થાત અને જ્ઞાન કે મારું વાસ્તવિક સ્વરૂપ છે સુરતિ રૂપ સ્વયં પરમ પૂર્ણ સત, આ પરમ પૂર્ણ સત્ય એ સ્વયં સૂર્ય છે, એ સૂર્ય જ રહ્યું છે, પણ એને અહમ માનવાને કારણે એનું વાસ્તવિક જ્ઞાન નહોતું, એને જ અહંકાર માનવા આવતો હતો। જેને આપણે અહંકાર માની એ પરમાત્મા જ છે, પરમ પૂર્ણ સત કહો બ્રહ્મ કહો સ્વયં સ્ફુરિત છે, મારે એનું જ્ઞાન થઈ રહ્યું છે, એનો વિશેષ ખ્યાલ થવામાં આવતો હતો કે હું એ હું છું, કે હું અસ્મત પ્રત્યય યુષ્મત પ્રત્યય કરતા તું કરતા છું એવો હું છું એવું એને જ માનવામાં આવતું હતું, એના વિશે હું અને તું એ પ્રકારની માન્યતાઓ ધરાવવામાં આવતી હતી, એને દૃશ્ય દ્રષ્ટા વગેરે કહેવામાં આવતું હતું કે એક જ તત્વ છે, તેથી બંનેનો નિષેધ કરવામાં આવ્યો। એટલે એમણે તો કહ્યું કે આ ઇન્દ્રિયો કરણ કહો, જ્ઞાનેન્દ્રિયો કર્મેન્દ્રિયો મન પ્રવૃત્તિ કહો, જ્ઞાન પ્રાપ્ત કરવું જોવું સાંભળવું એ જ્ઞાનેન્દ્રિય પ્રવૃત્તિ, પકડવું છોડવું વગેરે જ્ઞાન કરવું કર્મેન્દ્રિય પ્રવૃત્તિ, બોલવું એમના વિષયો શબ્દ સ્પર્શ રૂપ તો જે ગ્રાહ્ય છે જે વક્તવ્ય છે
आ बदाने प्रकाशित करना जे नित्य विज्ञान स्वरूप है ये वास्तविक तत्व है। आ बधाई में बाढ़ थी गय करण करणनी प्रवृत्ति विषय ये बधा दृष्टा कहो दृष्टा एट्ले कि प्रकाशक कहो अवभाषक कहो એટલે કે જેના અવભાસને કારણે જેની ચેતનતાને કારણે આ બધાએ ભાસે છે ઇન્દ્રિયોમાં ભાસે છે અને પ્રવૃત્તિઓ પણ શક્ય છે અને વિષયોમાં ભાસે છે એ બધાને અવભાસ કરનાર આમ ભિન્ન ભિન્ન રૂપે આને આવી રીતે કહેવામાં આવે એ આ વાસ્તવિક અર્થ છે અન્ય દેવતા દ્વિતા અથો અવિતા દધી એ વાક્યનો આ વાસ્તવિક અર્થ છે। આ પ્રકારે સુપરિનિશ્ચિત સૂર્ય સારી રીતે પરિત સર્વ રીતે નિશ્ચિત નિશ્ચય નિશ્ચિત કરીને આહ આગામ આગમ આચાર્ય આત્મ અનુભવ પ્રત્યય ત્રયસ્ય એકત વિષયને સંગત્યર્થમ આ ત્રણેય પ્રત્યયનો વિષય એક છે। આગમે જે કહ્યું અન્ય દેવત દ્વિતાત અથો અવિરાજથી આચાર્યએ કહ્યું શ્રોત્ર શ્રોત્રમ મનસો મનોયત ન તત્ર ચક્ષુર્ગચ્છતિ ન વાગ ગચ્છતિ આચાર્યએ બધા શરૂ આ મંત્રોમાં જે સમજ આપી એ આ જ વાક્યની હતી આગામી વાક્ય આચાર્યની સમજ આપી હવે એને જ્ઞાન થયું ત્રણેયનો આ એક પ્રત્યય આ ત્રણ વિષય એક જ છે। આનો વાક્ય જે કહેવા માગે છે એ જ વસ્તુ આચાર્ય કહેતા હતા બીજું નહોતા કહેતા એ પણ આપણે જાણવું પડે એ પણ સમજ પ્રાપ્ત કરવી પડે એ જ મારો અનુભવ છે। એ રીતે પ્રત્યયત્રયસ્ય એક વિષયત્વેને સંગત્યર્થમ આ ત્રણેય પ્રત્યયનો વિષય એક જ છે એ સંગતિ એ માટે આવી રીતે શિષ્ય કહ્યું મન્ય વિદિતમ હું જાણું છું એ પ્રકારે હું માનું છું। તો ત્યાં સુધી આપણે વાંચ્યું ને હા 52-53 પાન પર એવમ હિ સુપરિનિષ્ઠતા વિદ્યા સફલા સ્યાત નિશ્ચિતા ન્યાય પ્રદર્શિતો ભવતી એવું આ પ્રકારે જ આ ત્રણેય પ્રત્યયની સંગતિ હોય તે રીતે જ સુપરિનિષ્ઠિતા વિદ્યા આ પ્રકારે સારી રીતે જેનો નિશ્ચય કરવામાં આવ્યો છે નિશ્ચય જન્મ્યો છે એ પ્રકારની વિદ્યા કે જ્ઞાન સફળા સાત એ સફળ બને પોતાનું ફળ આપે શું ફળ આપે મુક્તિ તો આ જ જ્ઞાન મને મુક્ત કરે કે હું દ્રષ્ટા પણ નથી ને દૃશ્ય પણ નથી દ્રષ્ટા દૃશ્ય બંનેનું અધિષ્ઠાન છું વિદિત અવિદિત આ બંનેથી અન્ય છું તો એટલે વિદિત પણ મર્યાદિત છે આગળ કહેવામાં આવ્યું અવિદિત પણ મર્યાદિત છે અર્થાત આ જ્ઞાન શું છે હું સર્વ મર્યાદાથી પર છું અમર્યાદિત છું અનંત છું પૂર્ણ છું એટલે બધા પ્રકારની સીમાઓમાંથી મુક્ત થઈએ આ સીમાઓ તો આપણે પોતે જ આરોપિત કરી લઈ છે આત્મામાં કોઈ સીમા નથી ઉપાધિમાં અહંભાવને કારણે મિથ્યા જગતને સત્યતા આપવાને કારણે સીમાઓ આવી ગઈ છે એ ભ્રમ જ છે એટલે શાસ્ત્રના ઉપદેશનું પ્રયોજન આપણને ભ્રમથી મુક્ત કરવાનું જ છે એ થાય ત્યારે હું જોયું કે બધી સીમાઓ મિથ્યા છે હું કહું છું અસીમ છું નિસ્સીમ છું પૂર્ણ છું તો સફળા તો એ જ્ઞાન સફળ બને બધા પ્રકારની સીમાઓમાંથી બધા પ્રકારની મર્યાદાઓમાંથી બંધનમાંથી મુક્ત કરવાનું
स्याद् निश्चिता इति न्यायः न्यायनाथ आ प्रकार न्याय प्रदर्शित भवति आ प्रकार प्रत्ययत्रय संगति आगम आचार्य आत्मनुभव त्रिणयरी कभी हो तेरे विद्या जैसे सुपरिनिश्चित बने तो सफल बने वो जो न्याय एवं नियम से इन नियम यहाँ प्रदर्शित करा मार इतले मन्ये वेदितम यूजर शिष्य कव तेरे इन्हें प्रत्यय त्रिणी संगति बतावी क्या त्रिणी प्रत्यय हो इन विषय कज हो तो जो वास्तव विद्या सुनिश्चित बने तो सफल बने ये नियम से इन नियम ने प्रदर्शित करा अथवा उपनिषद नियम ने प्रदर्शित करा तो जो हमें अत्यार आप चर्चा करी आप आगे पास जाइए एकावन पान पर तो बीजी पंग विचार्य इति हमें कहें मया विदितं ब्रह्म मन्ये विदितं त्रिपंक्ति में कहूँ मन्ये विदितं विचार्य शब्द तो चिल्ली पंक्ति में आवे ना विचार्य शब्द से ने भूत विचार्य चिल्ली पंक्ति में भाष्यनी चिल्ली एक पान पर ये विचार्य यहाँ से जरा हमने आमनगिरी विचार्य लिखे से ने कोई विचार्य से हाँ विचार्य यथोक्तम बिल्कुल विचार्यम छे विचार्य विचार ले विचार करे ना तो हमें विचारी एट शू विचार करो आनंदगी एने विषय जराक वे क्योंकि भाष्य बहुत संक्षिप्त में है एट आनंदगी टीका अँ जरा विस्तृत है पदभाष्य विस्तृत है तो आनंदगी टीका सामान्य रीते संक्षिप्त है ये भाष्य संक्षिप्त है एट अपने टीका जरा विस्तृत लगे तो जुओ आनंदगी कहते मया तो मन्ये विदितम हूँ मानु छु के मैं ब्रह्म ने जाणु तो कहते मया विदितं ब्रह्म इति किं प्रतिवचनं ददामि मया विदितं ब्रह्म इति किं प्रतिवचनं ददामि एम के मन्ये विदितं इतले मैं ब्रह्म ने जाणु एवं कहवा मागे छे मया विदितं ब्रह्म इति मन्ये विदितं बराबर एक ऐसी कहना बेहद था नियम से एंग पदांतादशी अर्थात ए अने ओ पशी जो अकार आ अने अ तो ऐसे ने आगे लो एंड अनुलोप थी जाए फिर हम मरी जाए तो अ दिखाए नहीं जम के भाई हरे अव हे हरि रक्षण कर तो हरे व एवं थी जाए ये मन्नी विदितम अविदितम हो तो विदितम गंचाय तक आ नियम प्रमाण ए आवे ने ए पछी अ आवे ए के ओ पछी अ आवे तो पछी नो अ छे ए ने ओ मां जोड़ाई जाए એટલે અ લોપ થઈ જાય છે પણ દેખાય નહીં એટલે મન્ય વિદિતમ એમ પણ હોય કે મન્ય અવિદિતમ હોય તો પણ એ શિષ્યએ શું કહ્યું મન્ય વિદિતમ એવું પ્રતિવચન ઉત્તર શિષ્યએ શું ઉત્તર આપ્યો મન્ય વિદિતમ એવો ઉત્તર આપ્યો કે મન્ય અવિદિતમ એવો ઉત્તર આપ્યો એવો આનંદી પ્રશ્ન કરે છે તો જુઓ મયા વિદિતમ બ્રહ્મ ઇતિ કિમ પ્રતિવચનમ દધામિ મેં બ્રહ્મને જાણ્યું છે એટલે મન્ય વિદિતમ એવી જાતનું ઉત્તર આપે છે શિષ્ય ઉત અવિદિતમ ઇતિ અથવા મન્ય અવિદિતમ વાક્યને બે હતા ને એ શિષ્ય કયો ઉત્તર આવે છે મન્ય વિદિતમ કે મન્ય અવિદિતમ
इति वा अकर उत्तर से न आद्य मन्ये विदितम इतना है मैं ब्रह्म जाने इतना है कन्ना है आचार्य आगमा प्रत्यय विरोधात क्या भाई आगम ही जे कहू अन्य देवता विदिता विदित करता अन्य से आचार्य मणि प्रकार न तत्र चक्षुर गच्छति न वाक् गच्छति न मनः इति विदितनु निषेध करवा आचार्य आगम प्रत्यय विरोधात हूँ ब्रह्म ने जाणू से एम जो कह तो ये आचार्य ने आगमे जे कहू एनो विरोध था जाणू से एम तो न कह ए तो नहीं उत्तर है वेदन विषयता है जो ब्रह्म वेदन विषय हो जान विषय हो घटवत घट मैं आप कही सके कि हाँ सुवेद आ घट ने सारी रीते जाणु एट घटो मैं वेदिता आ घड़ा ने सारी रीते जाणु छू तो जी वस्तु ने जाण्यू हो तो घड़ा जेव है तो ब्रह्म ने जाणो एम के एट ब्रह्म घड़ा घड़ा कक्षा में आ गए तो घड़ो तो ब्रह्म नहीं घटवत अब्रह्मत्व प्रसंगात ब्रह्मनु जाणु छू एम जे कह के तो ब्रह्म पर घटनी कक्षा में आ गया अब ब्रह्म बन गया इतने हूँ जाणु छू एम तो एन उत्तर नहीं होवो जोईए बराबर ने वही पाछो हूँ जा मैं घटने ब्रह्म ने जाण्यू तो हूँ कोण बन्यो जाणनार बन्यो जाणना शू कहे वेदित्र वेदिता तो हूँ जाणनार बन ब्रह्म जाणनो विषय बन्यो ए पण विरुद्ध थयो आचार्य आगम अब एने जाण्यू एटले हूँ जाणनार बन्यो तो कहे छे वेदित्रत्वेन मम विकायत्व आपादाच्च जे जाणनार होय ने ए विकारी होय घड़ो मरी सामने आए तो घड़ा जाणनार बनो वस्त्र आए तो वस्त्र जाणनार बनो आम जेम जाणो विषय बदलाय तेम जाणनार बदलाय ने तेथी मैं ब्रह्म ने जाण्यु एटले ब्रह्म मुख्य अर्थ में जाणनो विषय होय मुख्य अर्थ में जाणनार हो तो जो मुख्य अर्थ में जाणनो विषय होय ए ब्रह्म ना होय सके हूँ मुख्य अर्थ में जाणनार हो तो हूँ पण ब्रह्म ना हो कारण के विकारी बनी गयो आ कारण थी शिष्य हूँ जाणु छू ब्रह्म एवं उत्तर ना होवो जोईए मानस बराबर जो पहली पाद ना छे विकारित्व आपादा रीति एटले जाणनार छू मुख्य अर्थ में तो विकारी बनी जाव वेदित हूँ वेदन परिणामित्वाद इति भाव वेदित हूँ वेदिता वेदिता जाणनार वेदन ने जाणु परिणामित्वात जाणनार छे ने ए जाणवानुं परिणाम छे एटले हूँ घड़ाने जाणनार छू तो घटक ज्ञाननुं परिणाम थयुं घड़ाने जाणनार हूँ पटनो जाणनार छू तो पटक ज्ञानना प्रमाणे मारो परिवर्तन थयुं ने जेम ज्ञान बदलाय करे तेम ज्ञान जाणनारे बदलाय करे ने माटे विकारी थई गयो तो भले एम शू वाधो भाई तो विकारी के ना ब्रह्मत्वाच में विकार अनहत्वाद विभाव ब्रह्म तो निर्विकार से माटे हूँ जानना रहो तो विकारी बनी जाओ तो हूँ ब्रह्म ना हो सको ये पहलो पक्ष मन्ये विदितम ये पक्ष तो बराबर नहीं न द्वितीय आने की आगे न द्वितीय मन्ये अविदित एम पर ना कहवाय ये पक्ष कहो कहो आप संधि मानिए हाँ अंग पदांता दची एवं संधि मानिए तो मन ने अविदितम थे बीजो पक्ष आ द्विधि ये पक्ष योग बराबर नहीं केम भाई हूँ ब्रह्म ने जाणतो नहीं एम कहता गोपाल आदिभ्य अविशेष प्रसंगात मैं गोपाल ने बात करा मैं गोवाण એ બ્રહ્મને જાણતો હોય એટલે એવું દ્રષ્ટાંત આપે હું બ્રહ્મને જાણતો હોય તો તું પેલા ગોવાની કક્ષામાં જ આવ્યો ને એ કહેશે હું નથી જાણતો તું કહેશે હું નથી જાણતો ગોપાલાદિ અવિશેષ પ્રસંગાત અને કશું ના કે
तूष्णीम अवस्थाने वा अप्रतिभा प्रसंगादिति। ब्रह्म ने जाणो छे एम के तो ए खोटू ठरे, जाणतो नथी ब्रह्म ने तो पछी वाला गोवानी कक्षामां आवी जाय, कशुं ना बोले तो अप्रतिभा प्रसंगात कशु सूझतुं ज नथी। जो पादनो अपने समझाया छे बीजी पा गोपालादिभ्य इत्यादि मूर्ख प्रसंग, गोवा तो मूर्ख है, मैं ब्रह्म ने जाणतो नथी, हूँ जाणतो नथी, एनो तो गोवा जो मूर्ख है, अथवा कशु ना बोले उत्तर ना आपे तो अप्रतिभा अस्फूर्ति ही कहें अप्रतिभा प्रसंगा अप्रतिभा अस्फूर्ति स्फूरण थवु ज नहीं कशु ना थो जाड्यमेति भाव है यावत। तो क्या तो जड़ छू, क्या तो पहला गोवा जो छू मूर्ख छू अथवा जड़ छू, हूँ था नहीं जाणता एम कहते इति विचार, विचार केम करो से आनगिरी कही रहा है विचारी शिष्य एकांत में गयो एने एकाग्र चित्त विचार करो केम विचार करो ये पोते कही रहा है कि जाणु छु ये तो ना कहवा नहीं जाणत एम तो ना कहवा। तो पछी इति विचार्य एकैक पक्ष दोष परिहीर्षया प्रत्येक एकैक पक्ष प्रत्येक पक्ष से एम दोष रहेलो छे, जाणु से एम के तो दोष शू रहेलो छे ब्रह्म घड़ा जेवो थई जाए तो ब्रह्म बनी जाए अने जाणना पण विकारी बने ए पण ब्रह्म बनी जाए, नथी जाणनो तो एम तो मूर्ख कहेवाय के पछी तो जड़ कहेवाय। एम एकैक पक्ष दोष परिजिहीर्षया बे हुं एके उत्तर ना आपे, दरेक उत्तर में दोष रहेलो छे ए दोष परि ए परिहार करवानी एनी इच्छा छे, परिजिहीर्षा परिहर्तुम इच्छा, एक ही दोष पोताना उत्तर न होवो जोईए, एवो उत्तर होवो जोईए जेमां एक ही दोष ना होय, विदितम अविदितम छे इति समुच्चितम वच्मि। शुं कहे छे मन्ये विदितम मन्ये अविदितम बंने कहे छे, एक कहे ने तो खोटू पड़े, एटले शुं कहे छे विदितम अविदितम छे इति समुच्चितम वच्मि, मन्ये विदितम मन्ये अविदितम इति ब्रह्म ने जाणु छु ब्रह्म ने जाणतो नथी यो उत्तरण आपे छे ने। तो चौथी पाद नोंधमां कहे छे समुच्चितम इति तत्र हि अविदितत्वोक्त्या विदित पक्ष दोष परिहारः, હું જાણતો નથી એમ કે એટલે જાણવામાં જે દોષ છે એનો પરિહાર થઈ ગયો, વિદ્યતત્વ જાણવું છે એમ કે તો નહીં જાણવાના પક્ષનો દોષ પરિણામ પરિહાર થાય બરાબર છે, એટલે જાણવું છે એમ કહેવાનું પ્રયોજન શું છે કે નથી જાણતો એમ નહીં, નથી જાણતો એટલે જાણવું છે એમ નહીં, જાણવું છું માં જે દોષ છે નથી મારા જ્ઞાનમાં, કે નથી જાણવાનો જે દોષ છે મારા જ્ઞાનમાં નથી, જાણવું છું એટલે નથી જાણતો એમ નહીં, નથી જાણો જાણવું છે એમ નહીં, એ જાણવું છું દોષ છે નથી જાણવું દોષ, બંને દોષનો પરિહાર સમુચ્ચિતમ વચમી। તો કે જો પાદનો તત્ર અવિદિતત્વોક્ત્યા વિદિત પક્ષ દોષ પરિહાર, નથી જાણતો એમ કહીને હું જાણું છું એવું કહેવાથી જો દોષ જન્મ્યો હોત એનો પરિહાર થઈ ગયો, વિદિતત્વોક્ત્યા જાણું છું એમ કહેવાથી અવિદિત પક્ષ દોષ, જાણું છે એમ કહેવાથી નથી જાણતો એમાં જે દોષ હતો એ પક્ષનો પરિહાર થઈ ગયો, એ બંને પક્ષના દોષનો પરિહાર થાય એ પ્રકારે ઉત્તર આપે મન્ય વિદિતમ અવિદિતમ ઇતિ। तो किसी आनंद के अज्ञान संशयादि अभावात् विदितम वेदन विषयत्व अभावाच्च अविदितमेति, केम भी विदितम कहो छो तमे, ब्रह्म ने जाणवुं छे केम कहो छो,
अज्ञान संशयादि अभावाद। अच्छे ने न जाणवू एनो अर्थ कि तमें जाण अज्ञान छे। अज्ञानी त्रण अभिव्यक्ति छे, न जाणवू के संशय आवरण संशय विपर्य, आ त्रण अज्ञान नी अभिव्यक्ति छे। कशी आवरण एटले कोई रीते न जाणवू, जाणवा संशय होय कि आ दोरडू छे कि सर्प छे, अथवा दोरડાને સર્પ માનવું વિપર્ય, આ ત્રણેય અજ્ઞાન છે। એટલે જાણું છું એમ કહ્યું એટલે આ એક મારા જ્ઞાનમાં એકે દોષ નથી। જાણું છું એમ કહ્યું એટલે મારામાં અજ્ઞાન નથી, સંશય નથી, વિપર્ય પણ નથી। વિપર્ય કોને કહેવાય? જે આત્મા નથી ને આત્મા માનવો। સંશય કોને કહેવાય? જે આત્મા આવો છે કે તેવો છે। આવરણ કોને કહેવાય? જાણતો જ નથી। તો જાણવું છે એમ કહેવાથી આ ત્રણેય વસ્તુ છે એને એનો પરિહાર થઈ ગયો। વિદિતમ, તો વિદિતમ કહેવાથી આવરણ સંશય અને વિપર્ય એનો પરિહાર થયો। અવિદિત પણ કહ્યું ને, વેદ અને વિષયત્વ ભાવ છે અવિદિતમ, નથી જાણતો એમ કહેવાથી હું બ્રહ્મને જાણવાને વિષય તરીકે નથી જાણતો। વેદને વિષયત્વ અભાવાત, વેદને વિષય એટલે જાણવાનો વિષય, જ્ઞાનનો વિષય, જેમ કે ઘટપટ તીર્થ નથી જાણતો। ઇતી આ પ્રકારે મન્ય વિદિતમ અવિદિતમ એવા જાતનું સમુચ્ચય જવાબ આપ્યો। એટલે અન્ય દેવ તદ વિદિતાત, વિદિત કરતા અન્ય છે એટલે અવિદિતમ। વિદિતમાં જે દોષ છે એનો પરિહાર થયો। કયો દોષ છે? ઘટપટે જેવું થઈ જાય, મન્ય અવિદિતમ, વિદિતમ એટલે અવિદિતમાં દોષ છે, શું આવરણ સંશય વિપર્ય એ દોષનો પરિહાર થઈ ગયો। ઇથી સુપરિનિશ્ચિત સન, આ પ્રકારે શિષ્યે બરોબર બ્રહ્મને જાણ્યું આત્મરૂપે અવિષય રૂપે। એથી મુખ્ય અર્થમાં જાણ્યું ન જાણ્યું બંને ના કહેવાય, એટલે એને જાણ્યું ન જાણ્યું બંને કહ્યું, જેથી કોઈ મુખ્ય અર્થમાં જે દોષ એનો પરિહાર થઈ ગયો। એ તો પોતાના જ્ઞાનને જાણ્યું ન જાણ્યું બંને કહ્યું, બંને પક્ષનો દોષનો પરિહાર થઈ ગયો। સુદ પરિનિશ્ચિત સન પ્રતિવચનમ આહા ઇત્યર્થ, આ પ્રકારે પોતાના નિર્ણય વિશે સારી રીતે નિશ્ચિત થયા પછી એણે કહ્યું મન્ય વિદિતમ અવિદિતમ ઇતિ। એટલે વિચારીએ શબ્દનો આટલો અર્થ કર્યો કોણે? આનંદગીરી મહારાજે। પછી શંકરાચાર્ય એટલે ભાષ્યકારે કહ્યું પ્રત્ય ત્રયસ્ય એક વિષયત્વેને સંગત્યર્થમ, પ્રત્ય છેલ્લો શબ્દ અહીંયા એકાનું પામ, પ્રત્ય ત્રયસ્ય એક વિષયત્વેને સંગત્યર્થમ, આ ત્રણેય પ્રત્ય આગમ આચાર્ય આત્મ અનુભવ એકાવન પાનમાં છેલ્લું વાક્ય વાંચ્યું છે ને, આગમ આચાર્ય આત્મ અનુભવ પ્રત્યય ત્રયસ્ય એક વિષયત્વ એવે સમજાવે છે આનંદગીરી। પ્રત્યય ત્રયસ્ય સંગત્યર્થમ એટલે શું કહે છે? પ્રત્યય ત્રયસ્ય સંગતિ, આ ત્રણેય પ્રત્યયની સંગતિ થવી જોઈએ, સંગઠનમ એટલે મેળ થવો જોઈએ, સુમેળ થવો જોઈએ। સંગતિનો અર્થ છે સમ્યક ગતિ એટલે સંગઠનમ, સુમેળ થવો જોઈએ, એકતા હોવી જોઈએ। એટલે એકસ્મિન વિશે કિમર્થમ ઉચ્યતે, આવું કેમ કહેવામાં આવ્યું? એ કહ્યું કે ભાઈ એક વિષયત્વે એને સંગત્યર્થમ, એક જ વિષયમાં એક જ અર્થમાં આ ત્રણેય પ્રત્યયની સંગતિ થવી જોઈએ, એવું કેમ કહેવામાં આવ્યું ભાષ્યકાર વડે? એટલે શિષ્યએ જ્યારે કહ્યું કે મન્ય વિદિતમ, ત્યારે એ આ ત્રણ પ્રત્યયની સંગતિ જેવું કહેવા માગે છે, એવું અર્થ કરે ભાષ્યકાર કર્યો ને, કે ઉપનિષદ લખ્યું નથી તો મન્ય વિદિતમ જ કહ્યું। આ મન્ય વિદિતમ કહેવા દ્વારા આ શિષ્ય આ ત્રણેય પ્રત્યયની સંગતિ કહી રહ્યો છે। કિમર્થમ ઉચ્ચતે,
શા માટે શિષ્ય આ પ્રકાર ઉત્તર આપવો જોઈએ, જેથી આગમ આચાર્ય ના આત્મનુભવ ત્રણેય પ્રત્યયની સંગતિ થાય, ત્રણેય પ્રત્યયનો વિષય એક જ છે એવું કહેવાની શું જરૂર પડે? ભાઈ હું જાણું છું. તો કહે છે, સંવાદાધીનમ પ્રામાણ્યમિતિ તાર્કિક સ્થિત નિશ્ચયાર્થમ. આ તાર્કિકો આવું કહે છે, સંવાદાધીનમ પ્રામાણ્યમિતિ તાર્કિક સ્થિત. તો જુઓ, પાંચમી પાદનો જ છે. સ્થિતિ એટલે સિદ્ધાંત છે, પક્ષ સમજ્યો. એ તાર્કિક સ્થિત, તાર્કિક સિદ્ધાંત, સિદ્ધાંત એના કે સિદ્ધાંત છે. અચ્છા ઠીક છે, વિભક્તિ એની તો પાંચમી નોંધ કહે છે. એની તાર્કિક સ્થિતિ હતી તો તાર્કિક શું કહે છે? નહીં આવ્યા ઇદમ જ્ઞાનમ પ્રમાણ તદ્વતી તત્પ્રકારકત્વાત સફળ પ્રવૃત્તિજનકત્વાદ ઇતિ એવમ. જો હવે તદ્વતી તત્પ્રકારકત્વાત તો સમજાવે છે કે હવે હું ચા પી રહ્યો છું, પેલી આપણી ચાની શું છે, હા ટી બેગ, તો ગરમ પાણીમાં ટી બેગ મૂકી થોડું દૂધ નાખ્યું, ખાંડ નાખી, હવે મોડી લાગે મને ચા, મને ચા મોડી લાગે છે એટલે મેં અંદર ખાંડ નાખી. શું નાખ્યું? જે સફેદ પાવડર દેખાય એ નાખ્યો અંદર. હવે ચા ગળી હતી, ગળી થઈ તો શું થયું? નક્કી થયું કે આ પાવડર ખાંડ છે, એને ખાંડ માનીને નાખ્યો. અને પ્રવૃત્તિ સફળતા શું મળી? કે ખાંડનો શું ધર્મ છે? ગળપણ પ્રદાન કરવું. તો સફળ એટલે શું? એનું ફળ શું? ખાંડનું ગળપણ પ્રદાન કરવું. તો ચા વધારે ગળી થઈ અને તેથી આ જે સફેદ પાવડર છે ને, ચૂર્ણ છે, એને ગળપણ પ્રદાન કર્યું, મારે એ ખાંડ છે એવું નિશ્ચય થયો. સફેદ ચૂર્ણને જોઈને મેં અંદાજમાં ખાંડ હોવી જોઈએ, મારું જ્ઞાન શું છે? આ ખાંડ છે. પણ એ ક્યારે નિશ્ચિત થાય? એની સફળ પ્રવૃત્તિ થાય ત્યારે. એ ખાંડ પોતાનો જે ધર્મ છે ગળપણ, એ ગળપણ પ્રદાન કરે એ પ્રકારની પ્રવૃત્તિ થાય તો જ નક્કી થાય કે મારી જે મારું જે જ્ઞાન હતું કે આ ખાંડ છે, એને શું થયું? નિશ્ચય થયો, ખાતરી થઈ. નૈયા એ કહે છે કે તમારા જ્ઞાનની ખાતરી થાય તો જ એ જ્ઞાન કહેવાય. સામે પડ્યું ચાંદી છે, આ ચાંદી છે એવું તમે નિશ્ચય કર્યો, પણ તમે કોઈ ઝવેરી પાસે લઈ જાઓ અને એ જ્યારે પ્રમાણિત કે ચાંદી છે ત્યારે જ ખરેખર આ જ્ઞાન સાચું કહેવાય, નહીતર નહીં. એક મારું પ્રમાણ ને પેલાનું પ્રમાણ, પ્રમાણાંતર જો વાંચીશું આપણે, તદ્વતી તત્પ્રકારકત્વ એટલે એક કયું યથાર્થ જ્ઞાન કોને કહેવાય? ખાંડમાં ખાંડપણું છે એટલે ખાંડને ખાંડપણું ધરાવનારી આપણે જાણીએ તો એ ખાંડનું સાચું જ્ઞાન થાય. હવે એ સફેદ ચૂર્ણ મીઠું પણ હોય, મેં એને ખાંડ માની હોય અને પછી નાખ્યું હોય તો ખાતું થઈ ગયું, એટલે પ્રવૃત્તિ સફળ ના થઈ ને. તદ્વતી છે મીઠું, વતી મીઠાપણું ધરાવે છે અને મને શું જ્ઞાન થયું? આ ખાંડ છે એટલે આ કેવું થયું? વિપરીત. આ જ્ઞાન, આ યથાર્થ જ્ઞાન અયથાર્થ જ્ઞાન થયું. તદ્વતી તત્પ્રકારકત્વા જે વસ્તુ જે ધર્મ ધરાવે છે એ પ્રકારનું જ્ઞાન થાય તો યથાર્થ જ્ઞાન કહેવાય. તદ્વ અપ્રકાર એ સિવાયનું હોય તો અયથાર્થ જ્ઞાન કહેવાય. એટલે મીઠાના ચૂર્ણને સાકરમાં ખાંડ માનવી, બુરું માનવું એ શું છે? અયથાર્થ જ્ઞાન. અને બુરાને બુરું માનવું એટલે બુરું એટલે ખાંડ, તો એ કેવું થાય? યથાર્થ જ્ઞાન. એટલે ખાંડપણું ધરાવનાર ચૂર્ણને ખાંડ જાણવી, તદ્વતી ખાંડપણું ધરાવનારને તત્પ્રકાર, મારું જ્ઞાન કેવું છે? ખાંડપણું ધરાવનાર ચૂર્ણને ખાંડ માનું છું તત્પ્રકાર કરતા, અને યથાર્થ જ્ઞાન કહેવાય. પણ જ્ઞાન યથાર્થ નક્કી કેમ થાય? એ જ્યારે પોતાની પુરવાર કરે, ખાંડ ગળપણ પુરવાર કરે. તો દૂધમાં કે ખાંડ ચામાં નાખ્યું અને ગળ્યું થયું એટલે શું થયું?
सफल सफल प्रवृत्ति जनकत्वात् सफल प्रवृत्ति शु तो के एने गळपण प्रदान कर्यो तो पछी मारु ज्ञान के अखाण छे यथार्थ ज्ञान कहेवाय इतर नहीं हो नहीं आई कोई छे तो जे वस्तु छे एक प्रकार नो ज्ञान जन्मे जेनी खातरी शांति रहे एनी प्रवृत्ति सफल थाय आ चांदी छे आ वस्तु कई अभी चढ़ती वस्तु छे ये चांदी छे मने ज्ञान थयु मान्यु पण चांदी पण होय ने चांदी नो ज्ञान थयु तो तद्वदी तत्प्रकार गत्वा सफल प्रवृत्ति पछी जो झवेरी पासे झवेरी मने एना पैसा आपे तो 500 रुपया तो एने सफल प्रवृत्ति थई पेलो के फेंकी देवानुं छे तो ने सफल प्रवृत्ति ना जन्मावे तो मारुं ज्ञान यथार्थ ज्ञान थई गयुं समझा नैया एक आ पद्धति से इति एवं ज्ञानांतर संवादेनैव ज्ञान प्रामाण्यम गृह्यते ज्ञानांतर बीजू ज्ञान थयो शुं थयो के आ चा गळी थई ए ज्ञान थी आ चूर्ण खाण छे एवं नक्की थयो ज्ञानांतर संवादेन मने ज्ञान तो के चूर्ण खाण छे पछी एनी प्रवृत्ति करी चावा नाखवानी अने मने गळपणनो अनुभव थयो एटले संवाद थयो एकता थई कि मारा मने जे प्रत्यय का खाण छे ने प्रवृत्ति थी प्रत्यय जन का खाण छे एक होय तो ज एटले ज्ञानांतर बीजू ज्ञान थयु कयु ज्ञान थयु चा गळी थई एटले मारुं जे ज्ञान तो आ खाण छे एनो संवाद थयो बीजा ज्ञान थी तो ज मारुं आ ज्ञान आ खाण छे एने प्रमाण प्रामाण्य एने प्रमा कहेवाय यथार्थ ज्ञान कहना कहवा इधर तार्किक सिद्धांत तार्किको माने से कि हमेशा कोई पण ज्ञान से ने इने आपणे प्रमाणित करव पड़े सफल प्रवृत्ति जनकत्व कशी वस्तु आ पुस्तक कशी दर वक्त पुस्तक छे माने जो तो खूब पुस्तक पण निकले भाव लखेलू छे मां पुस्तक ना जे धर्म होय हूँ जेने पुस्तक मानु छूं पुस्तक में धर्म निकले और मेरी प्रवृत्ति सफल थाय तो आ पुस्तक से मरु ज्ञान छे प्रमा कहवाय એટલે આવું તો થતું જ હોય છે કે જે વસ્તુનું જ્ઞાન તેમાં આવું જ રહેલું હોય છે આપણે આ પ્રકારે જ કરતા હોઈએ છીએ ભલે આ ખુરશી નાનામાં નાની વસ્તુમાં ખુરશી ક્યારે કહેવાય આ ખુરશીનો ધર્મ છે કે ભાઈ હું બેસી શકું એવું થાય છે તો ખુરશી છે એટલે ટૂંકમાં આપણે બધો વ્યવહાર કરીએ છીએ ને હમણાં બી દરેકમાં વસ્તુનું જ્ઞાન થયા કરે છે અને પ્રમા ક્યારે કહેવાય એ સફળ પ્રવૃત્તિ જન્માવે ત્યારે એટલે કે આપણે પછી એની ખાતરી કરતા હોઈએ છીએ શેનાથી સફળ પ્રવૃત્તિ મારી જ્ઞાનાંતરથી બીજા જ્ઞાનથી હું બેઠો બેસવા બેઠાયો બેસાયું એટલે આ ખુરશી છે શું છે ખુરશી કયા પ્રકારનો ધર્મ ધરાવે છે એ બેઠક છે અને હું બેઠો તો બેઠા બેસાયું એટલે સફળ પ્રવૃત્તિ જન્મી ને તો આ ખુરશી છે એ જ્ઞાન પ્રમાણ થયું કીધું અને શું કહે એટલે કહે છે આ અને શું કહે એ લોકો પરતઃ પ્રમાણ દરેક પ્રમાણ પરતઃ પ્રમાણ જે પ્રમાણ છે ને આંખો એ વસ્તુનો નિશ્ચય કરવા પર્યાપ્ત નથી કે આ ચાંદી છે કે આ ખાંડ છે આંખો તો કહ્યું પરતઃ પ્રમાણ બીજા પ્રમાણથી આપણે જ્યારે એનો નિશ્ચય કરીએ ત્યારે થાય ત્યારે આ પ્રમા જન્મે કે આ ખાણ છે ને એમાં નથી બીકોઝ એટલે આ બે પક્ષ છે સ્વતઃ પ્રમાણ પરતઃ પ્રમાણ આ પ્રમાણ જે છે પ્રમાણ અત્યારે મારી આંખ છે ને પ્રમાણ છે વસ્તુને જોવા માટે એ બધે નિશ્ચય તો કે ખાણ છે તો આંખ નિશ્ચય કરવા માટે કોમ્પિટન્ટ છે પર્યાપ્ત છે સક્ષમ છે તો કે નહીં આંખ આનો નિર્ણય કરવા સક્ષમ નથી આંખને એની સાથે જોડે પાછું બી સંગતિ જોઈએ શું સફળ પ્રવૃત્તિ એટલે આંખ આનો નિર્ણય કરવા પ્રમાણ નથી એ બીજા પ્રમાણ પર આધારિત છે ગળપણનો આપણે અનુભવ થયો અનુભવ પાછો જીભથી થાય એટલે આ આ ખાણ છે
એ નક્કી કરવા આંખ પર્યાપ્ત નથી. એની જ્યારે જીભનો પણ જ્યારે અમિત પ્રત્યય મળે તો જ, એટલે દરેક પ્રમાણ કેવું છે, ફક્ત બીજા પ્રમાણ પર આધારિત છે, સ્વતઃ પ્રમાણ નથી. એવું કે ત્યારે વેદાંતિને લોકો શું કે, ચાલો એટલે ટૂંકમાં આ પ્રકારે આ પ્રત્યય ત્રય સંગતિ કહેવામાં આવી એ નૈયાયિકના પક્ષનો સ્વીકાર કરીને કહેવામાં આવી કે નૈયાયિકો માને છે કે ભાઈ તારું જ્ઞાન છે એ જ્યારે સફળ પ્રવૃત્તિ જન્માવે, મુક્ત કરે ત્યારે એ માણે એ જ્ઞાન કહેવાય. અથવા મેં જે કહ્યું એ સફળ ક્યારે બન્યું તેને એ જ પ્રકારનું જ્ઞાન થાય ત્યારે. એટલે આ પ્રકારે સંગતિ થાય તો જે જ્ઞાન કહેવાયું નૈયાયિકો માને છે એ નૈયાયિકના પક્ષનો સ્વીકાર કરીને એની આ પ્રકારની સમજ આપવામાં આવી. પછી આનંદગીરી આગળ કહે, સ્વતઃ પ્રામાણ્ય પક્ષે, બીજો પક્ષ કયો છે, સ્વતઃ પ્રમાણમ. હવે આવું આ કથા છે કે શંકરાચાર્ય મહારાજ જ્યારે ગયા મહેશમતી નગરીમાં અને કોને મળવા માટે ગયા, આપણા હા મંડન મિશ્ર, તો એ મંડન મિશ્રનું ઘર ક્યાં છે? હું પૂછ્યું, પેલી પાણી ભરનારી બાળીઓને પૂછ્યું, એ કે જે ઘરમાં પોપટ આ પ્રકારે જ્યારે વિવાદ કરતા હોય સ્વતઃ પ્રમાણ પ્રતઃ પ્રમાણ અંદર એ જ ચાલ્યા કરતું હોય. આ બધા લોકો નૈયાયિકો બધા અંદર સ્વતઃ પ્રમાણ, એ અંદર સ્વતઃ પોપટ આવું શીખી ગયા, સ્વતઃ પ્રમાણ પ્રતઃ પ્રમાણ બધા એ જ્યારે પોપટ બોલતા હોય સમજો કે આ મંડન મિશ્રનું ઘર છે. આ એક પક્ષ થયો. જોકે આ પક્ષ ના હોવો જોઈએ, મંડન મિશ્ર મીમાંસક છે એ સ્વતઃ પ્રમાણ. બીજો પ્રતઃ એટલે બીજો નૈયાયિક આવે ને પ્રતઃ પ્રમાણ, આ પૂર્વાગ સ્વતઃ પ્રમાણ છે. મીમાંસકો માને કે પ્રમાણ કેવું છે, સ્વતઃ પ્રમાણ, એ પોતે જ એનું પ્રમાણ છે. પેલા નૈયાયિકો માને એટલે નૈયાયિક સાથે હવે તે મંડન મિશ્ર દ્વારો ચર્ચા કરતા હોય તો નૈયાયિકોનો પક્ષ પરતઃ પ્રમાણમ, આનો પક્ષ સ્વતઃ પ્રમાણમ. આ બોલે સ્વતઃ પ્રમાણ પડતા પ્રમાણ આ પ્રકાર ચાલતું હોય એટલે આ પોપટ આટલું શીખ્યા એમ. એટલે બીજો એક પક્ષ પરતઃ પ્રમાણ પક્ષ નૈયાયિકોનો, જેમાં આ પ્રત્યયની સંગતિ જોઈએ. મારામાં પ્રત્યય જન્મ્યો એની સંગતિ જ્યારે બીજાથી મળે, સફળ પ્રવૃત્તિથી મળે, તો જ મારું જ્ઞાન પ્રમાણ છે એવું કહેવાય. વેદાંતિને કહે છે નહીં, તને આંખો જ પ્રમાણ છે, આંખોને વળી પાછું પૂરવા કરવા બીજું કંઈ ના જોઈએ. તું કહે છે આનંદ ભાઈ, સ્વતઃ પ્રમાણ પક્ષે તું આગમાર્થે પ્રત્યાંતર સંવાદ તાત્પર્ય દ્યોતક પ્રતિબંધ નિરાશેન ઉપચારેણ નિશ્ચય હેતુ હેતિ. સ્વતઃ પ્રમાણ પક્ષે, પ્રામાણ્ય પક્ષે એટલે પ્રમાણ સ્વતઃ પ્રમાણ. દરેક પ્રમાણ જેમ કે ચક્ષુ વગેરે છે એ સ્વતઃ પ્રમાણ છે, અર્થાત પોતે જ વસ્તુના યથાર્થ સ્વરૂપમાં પ્રગટ કરવા પર્યાપ્ત છે, સક્ષમ છે. આંખને બીજા કોઈ પ્રમાણની જરૂર નથી નક્કી કરવા માટે કે આ ખાણ છે કે શું છે. તો પછી આનો અર્થ શું કરવાનો, તમે સ્વતઃ પ્રમાણ પક્ષ લો તો મન્ય વિદિતમ અવિદમ કરીને શિષ્યએ પોતાનો જે અનુભવ છે એને આચાર્યના અનુભવ સાથે સંગતિ, તો આ સંગતિનો અર્થ સ્વતઃ પ્રમાણમાં પ્રામાણ્યમાં શું કરવાનો પરતઃ. તો આ સંગતિ નૈયાયિકો પ્રમાણે તો પરતઃ પ્રામાણ્ય પ્રમાણે સંગતિ, પણ તમે સ્વતઃ પ્રામાણ્ય સ્વીકારો કે સ્વતઃ પ્રામાણ્ય પક્ષે તું આગમાર્થે પ્રત્યાંત સંવાદ આગમા આગમે કહ્યું અન્ય દેવ તદ વિદિતાત અથો અવિદિતાત અધિ, એટલે એને કહ્યું ને મન્ય વિદિતમ મન્ય અવિદિતમ. તો પ્રત્યાંત સંવાદ એટલે ટૂંકમાં એણે એનું પોતાનો સંવાદ કર્યો. આગમે કહ્યું અન્ય દેવ તદ વિદિતાત અથો અવિદિતાત અધિ, પોતે શું કહે છે મન્ય અવિદિતમ મન્ય વિદિતમ એમ કહીને આગમાર્થ છે એનો એને સંવાદ કર્યો. બરાબર છે, એક જ તો એને આ વસ્તુને સ્વતઃ પ્રામાણ્ય પક્ષમાં કેમ ઘટાવવી, પરતઃ પ્રામાણ્ય પક્ષમાં કેમ ઘટાડે કે એક પ્રમાણનો એને બીજા પ્રમાણથી સંવાદ કર્યો, આગમનો
અનુભવથી સંવાદ કર્યો. પણ આપણે આગમત પ્રમાણ છે, એવું માનવા આવે તો પછી આના આ કહેવાનો શું અર્થ કરવાનો? તાત્પર્ય દ્યોતક, અર્થાત એ તાત્પર્યનું પ્રગટ કરનારું છે. આગમ જે કહે છે એને એનું તાત્પર્ય, આગમ જે કહે છે એ એની ખાતરી નથી કરતો, એ વેરીફાય નથી કરતો. એટલે આગમ કહેશે મારા અનુભવથી હું હવે એને વેરીફાય કરું છું પ્રમાણિત નહીં. આગમ કહે છે એને તાત્પર્ય નિશ્ચય મેં કર્યો છે. જો એક પક્ષ એવો છે કે આગમે જે કહ્યું ને વિદિત અવિદિતાભ્યામ અન્યત, એણે પોતાના અનુભવથી પ્રમાણિત કર્યું કે આગમ કહે છે બરો, કેમ? કારણ કે મારો અનુભવ છે. તો એક પ્રમાણ શેને પ્રમાણિત થયો? અનુભવ થયો. હવે આપણે એવું ના માનીએ કે ભાઈ નહીં, એ પ્રમાણ પોતે જ છે, એને બીજા કોઈ પ્રમાણની જરૂર નથી. તો આનું વાક્ય છે મન્ય વિદિતમ અવિદમ, એને કેવી રીતે સમજવું? એ કહે છે તાત્પર્ય દ્યોતક, એ કહેશે કે હું જે વાક્ય કહ્યું અન્ય દેવ તદ વિદિતાત અથો અવિદતા નથી, એ તાત્પર્ય તાત્પર્યને બરાબર સમજ્યો છું, અને તાત્પર્યને બરાબર સમજ્યો છું. એટલે કે હું એ વસ્તુને પ્રમાણિત કરું એમ નહીં, એણે જે કહ્યું એ હું બરાબર એને તાત્પર્યને બરાબર સમજ્યો છું, અને માટે એણે આ વાક્ય એનું આ વાક્ય કહ્યું. મન્ય વિદિતમ એટલે કે જે અવિદિત્ય અન્ય છે એનું તાત્પર્ય સમજ્યો છું. મન્ય અવિદિતમ એટલે વિદિત અન્ય છે એનું તાત્પર્ય સમજ્યો છું. સમજ પડી? એનું શું તાત્પર્ય છે હું સમજ્યો છું. મારો અનુભવ લોકો પ્રમાણ માને છે ને કહે કે આપ શું માનો છો ભાષ્ય વિશે? હા કહે છે મારો પણ એવો જ અનુભવ છે. એટલે અનુભવથી પ્રમાણિત કરે એમ કરીને ભાષ્યને પ્રમાણિત કરે એવું નહીં. અહીં શું કહે છે? ભાષ્ય છે ને એનું તાત્પર્ય હું સમજ્યો છું. અર્થ સમજ પડી ને? એટલે પ્રત્યાન સંવાદ તાત્પર્ય દ્યોતક કહે. એટલે મારું જે આ જ્ઞાન છે શું છે? એના તાત્પર્યનું સમજો છો એવું જ્ઞાન છે કે મારે સ્વતંત્ર મારો અનુભવ છે એ સ્વતંત્ર છે અને એની સાથે હું વેરીફાય કરું છું? પ્રતિબંધ નિરાશ એને ઉપચારેણ નિશ્ચય હેતુ હોય તી. એટલે તાત્પર્ય નિર્ણય એટલે પ્રતિબંધ છે એ દૂર થયો, એના તાત્પર્ય સમજે પ્રતિબંધ હતો ને એ દૂર થયો. મને જ્ઞાન થયું સ્વતંત્ર અને એની સાથે હું સંગતિ કરું એવું નહીં. પણ એણે જે કહ્યું એના તાત્પર્ય નિશ્ચયમાં જે પ્રતિબંધ હતો મારામાં એ દૂર થયો એવું છે. નિશ્ચય હેતુ ઇતિ, એના સ્વતઃ પ્રામાણ્યનો આ પ્રકારનો આ જ વાક્યને સ્વતઃ પ્રામાણ્યમાં આપણે ઘટાવવું હોય તો આ પ્રકાર. એથી સર્વસ્ય પ્રતિવચન છે તાત્પર્ય મુક્તવા, આ પ્રકારે જે પ્રતિવચન કહ્યું મન્ય વિદિતમ અવિદિતમ એનું તાત્પર્ય ભાષ્યકર આ પ્રકારે કહ્યું. શું કહ્યું? આચાર્ય આત્મ અનુભવ પ્રત્યયતરસ્ય એક વિષયત્વેન સંગત્યર્થમ, એ વાક્યનો બંને અર્થ થઈ શકે. નૈયાયિક પ્રમાણ અર્થ થાય અને વેદાંતિ મીમાંસાનો પક્ષ અનુસાર છે, મીમાંસો પ્રમાણ થાય. આપણે આગળ કાલે જોઈશું બીજી પાદનો છે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદే ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેવિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ॐ शांति शांति शांतिः. हरि ओम. श्री गुरुभ्यो नमः. हरि ओम.